हेलो स्टूडेंट्स, श्रीवेद इंटरनेशनल स्कूल सेक्टर 25 गांधीनगर। आपने काले इलेक्ट्रोस्टेटिक नो पहलो लेक्चर जो हतो अने तेनी अंदर आपने कूलम ना बल विषय लास्ट में चर्चा करी थी। तो आज आपने जो विद्युत भार की लाक्षणिकताओं भणता था तेनी अंदर आपने आगे थोड़ा जोईए अने पछी कूलम बल पर आवी जईए। कूलम बल ना जे दाखला छे जेवी रीतना एना उपर आपने गणतरी करीए। तो चलो सौथी पहला जे लाक्षणिकता एक बे बाकी हती एने आपने पहला बताई दईए। तो एक लाक्षणिकता एवी हती विद्यार्थी मित्रों के तमे सौथी पहला के नानू एक वात आपणे काले करी गया के बे विद्युत भारो होय तो तेमनी वच्चे कूलम बळ लागे छे अने केवुं बळ लागे छे तो बे समान होय तो अपाकर्षी बळ लागे अने असमान होय तो बन्ने वच्चे आकर्षी बळ लागे अने तेनी दिशाओ आपणे जोई हती के बन्नेनुं मूल्य समान साम सामे अने विरुद्ध दिशामां आवतो हतो, बरोबर। तो मतलब के न्यूटनना त्रीजा नियमनुं पण पालन थाय एनी अंदर आपणे आटली वस्तु जोई हती काले। हवे एक नवुं जे प्रोपर्टी छे के मानी लो के तमारी पासे एक क्यूवन विद्युत भार अहीया छे, बरोबर। ध्यान थी समझो, अहीया आगळ Q2 विद्युत भार छे अने अहीया आगळ विद्यार्थी मित्रो तमारी पासे Q3 विद्युत भार छे। हवे जो हुं तमने एम कहूं कि आ जे Q1 जे छे ते मानी लो के चलो आने आपणे नेगेटिव लई लईए, बरोबर, एटले थोड़ो वधारे आईडिया आवशे। तो Q1 ने Q3 जे छे कयुं बळ लगावशे? आकर्षी प्रकारनुं बळ। अने आकर्षी प्रकारनुं बळ विद्यार्थी मित्रो तमने खबर छे कई दिशा में जैसे आ बाजू ने खेंचे अने हमेशा जोड़ती रेखा में होय आपणे आवो ख्याल छे। तेज प्रमाण जो आने लखवू होय तो शुं लखाशे? फोर्स ऑन 1 ड्यू टू 3 F13, बराबर ने? आवुं लखता था आपणे पहला उपर त्रीजा विद्युत भार ना कारणे लागतुं बळ। तेज प्रमाणे आ जे Q1 प्लस छे आ माइनस छे तो मतलब के Q1 एने शुं करशे? पोतानी बाजू अट्रेक्ट करशे, मतलब के आकर्षण आपशे। तो आ बाजू आने लखाशे विद्यार्थी मित्रों फोर्स ऑन 3 ड्यू टू 1। आ बंने बळों ना मूल्य केवा छे? समान अने परस्पर विरुद्ध दिशामां आवशे। तेज प्रमाणे जो आ बंनेनी वात करीए तो जो विद्यार्थी मित्रो ध्यानथी आ प्लस Q1 आ प्लस Q2 मतलब के आ जे बळ छे तेने बंने प्लस प्लस मतलब के बंने वच्चे कयुं बळ लागशे? हवे अपाकर्षण बळ। तो तमे आ रीते लखी शको फोर्स ऑन 1 ड्यू टू 2 मतलब के अपाकर्षण आ बाजू। तेज प्रमाणे जोड़ती रेखा बनाई दईए તેજ પ્રમાણે જે Q1 છે તે પણ Q2 પર એટલું જ બળ લગાવશે પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશા, મતલબ કે એક આ બાજુ લગાવશે તો બીજું પેલી બાજુ લગાવશે। તો આને લખાશે ફોર્સ ઓન 2 ઇન્ટુ 1, બરોબર છે। ચલો એક ફિગર તૈયાર થઈ ગઈ। હવે આમાં જે પ્રોપર્ટી અથવા તો જે લાક્ષણિકતા સમજવાની છે એ સમજો છો કે માની લો કે હું તમને એમ કહું કે તમારી પાસે શરૂઆતમાં Q3 વિદ્યુત ભાર નહોતો, આને ભૂલી જાઓ, ઉપરનો ભાર તમારી પાસે ખાલી બે જ વિદ્યુત ભાર છે Q1 અને Q2, મતલબ કે Q1 ઉપર Q2 કયું બળ લગાવે છે? F12 અને 2 ઉપર 1 વાળો કયું બળ લગાવે છે? F21, બરોબર। હવે તમારે નવો Q3 જે માઇનસ Q3 વિદ્યુત ભાર છે તેને તમે ઇન્ટ્રોડ્યુસ કરો, મતલબ કે અહીંયા આગળ તમે મૂકો છો, ત્યાં સુધી આ જે બળ લગાવતું તે તો લાગતું હતું પણ હવે અહીંયા Q3 વિદ્યુત ભાર મૂક્યો તમે નેગેટિવ Q3 તો એનાથી બીજા બે બળ લાગે F13 અને F31, પણ આ બે જે બળો લાગતા હતા પહેલા, બરોબર, ધ્યાનથી સમજો, આ બે પહેલા બળો લાગતા હતા તેની અંદર કોઈ ફરક પડ્યો નથી। મતલબ શું થાય કે પ્રોપર્ટી જો લખ્યું હોય લાક્ષણિકતા તો કઈ રીતે લખાય કે બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ ત્રીજા વિદ્યુત ભારની હાજરી પર આધાર રાખતું નથી। ત્રીજું વિદ્યુત ભાર હોય કે ના હોય કોઈ ફરક પડે નહીં। જો માની લો કે અહીંયા ચોથો વિદ્યુત ભાર મૂકી દઉં તો આની ઉપર બીજો ત્રીજો અને ચોથો ત્રણ પ્રકારના વિદ્યુત ભાર બળ લગાવશે, પણ જે બીજો વિદ્યુત ભાર પહેલા જે બળ લગાવતું હતું એટલો ને એટલો જ લગાવશે। મતલબ કે બીજા બે વિદ્યુત ભાર બળ લગાવે છે તો પોતાની રીતે લગાવેલું, પહેલા જેટલું બળ લાગતું હતું તેટલું ને તેટલું લાગશે। મતલબ કે પ્રોપર્ટી ફરી વખત કહી દઉં છું, બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ ત્રીજા વિદ્યુત ભારની હાજરી ઉપર આધાર રાખતું નથી। ત્રીજો વિદ્યુત ભાર, ચોથો વિદ્યુત ભાર, કોઈ પણ વિદ્યુત ભાર કેટલા પણ આવી જાય તેના ઉપર આધાર રાખતું નથી, ક્લિયર છે। ચલો, તો એક આ પ્રોપર્ટી થઈ ગઈ તમારી ઇમ્પોર્ટન્ટ। આ MCQ તમારો એમ્સ ની અંદર પૂછાયેલો છે, બરોબર, તમને એસર્ટેન રીઝન, તમને કારણ વાળા જે પ્રશ્ન પૂછાય છે ને એની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો હતો। ચલો, તો આના પછી હવે જોઈએ આપણે આવી જઈએ કુલમ બળ ઉપર। તો લખીએ આપણે કુલમ બળ, કુલમ બળ વિશે આપણે પહેલા ચર્ચા કરી લઈએ અને પછી તેના દાખલા જોઈ લઈએ જે ઇમ્પોર્ટન્ટ છે તે। તો કુલમ બળ વિદ્યાર્થી મિત્રો એની પહેલા તમને એક શોર્ટ ની અંદર કહી દઉં કે ગુરુત્વાકર્ષણ બળ શું છે, તમે 11મા માં ભણી ગયા છો। તો ગુરુત્વાકર્ષણ બળ, તો ગુરુત્વાકર્ષણ બળ વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કે ગુરુત્વાકર્ષણ બળ હંમેશા બે દળની વચ્ચે લાગે। મતલબ કે માની લો કે તમારી પાસે બે દળ છે, એક દળ છે M1 અને બીજું દળ છે વિદ્યાર્થી મિત્રો M2, અને M1 અને M2 આ બંને વચ્ચેનું જો અંતર R હોય
તો એ બંને વચ્ચે લાગતું બળ હંમેશા તેમના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે કે એફ ઇઝ પ્રપોઝનલ ટુ 1/r² આવું તમે 11માં ભણી ગયા છો બરોબર. અને આ જે તમે અચળાંક હટાવો, આ સોરી પ્રપોઝનાલિટી હટાવો તમે બરોબર સમપ્રમાણતાની નિશાની, તો ત્યાં આગળ તમારે શું મૂકવું પડે, કોઈને કોઈ કોન્સ્ટન્ટ મૂકવો પડે, ત્યાં આગળ તમે શું મૂકતા હતા, જી. તો વિદ્યાર્થી મિત્રો લખાશે એફ બરાબર જી m1 m2 / r² આ કયું બળ છે તમારી પાસે, ગ્રેવિટેશનલ ફોર્સ ગુરુત્વાકર્ષણ બળ. તે જ પ્રકારે અહીંયા આગળ લાગે છે તમારું કુલંબ બળ. કુલંબ બળ અને ગુરુત્વાકર્ષણ બળમાં ફરક શું છે કે આ જે બળ લાગતું તે કોની વચ્ચે લાગતું હતું, બે દળ વચ્ચે. અહીંયા આગળ જે બળ લાગે છે તે બે વિદ્યુત ભાર વચ્ચે બળ લાગશે, Q1 અને Q2. અને માની લઈએ કે જો તેમની વચ્ચેનું અંતર r જેટલું છે, તો હવે આ બે વચ્ચે જે લાગતું બળ છે એફ, એ તે બંનેના ગુણાકારના સમપ્રમાણમાં બરોબર. ત્યાં આગળ જો બંનેના દળના ગુણાકારના સમપ્રમાણમાં, અહીંયા આગળ કોના સમપ્રમાણમાં છે, બંનેના વીજભારના ગુણાકારના સમપ્રમાણમાં. અને ફરી વખત જેમ અહીંયા હતું અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, તે જ પ્રમાણે અહીંયા પણ શું લખાતું વિદ્યાર્થી મિત્રો, 1/r². હવે આ પ્રપોઝનાલિટી હટાવો તો તમને ખબર છે કોન્સ્ટન્ટ મૂકવો પડશે. તો લખાશે અહીંયા આગળ એફ બરાબર કે Q1 Q2 / r² અને આ જે કે છે તે તમારો છે કુલમનો અચળાંક. આજે કે જે તમારો કુલમનો અચળાંક અને તેનો જે એક યુનિટ મતલબ કે વેલ્યુ જે છે, તો વેલ્યુ લખે 9 × 10^9. હવે જો એકમ લખો તો શું કરશો, તો જો કે ને તમે શું કરશો, કરતા બનાવશો, તો એફ r² / Q1 Q2 મતલબ કે એફ સેની અંદર આવશે ન્યૂટન, r² મતલબ કે મીટર નો વર્ગ, તો એકમ થઈ જશે ન્યૂટન ઇન્ટુ મીટર નો સ્ક્વેર. અને Q1 Q2 માં અત્યારે છે નીચે, એટલે કે નીચે લખાશે c² તો કે નું મૂલ્ય જો વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખવાનું છે, બધી જગ્યાએ કદાચ ના પણ આપેલું હોય પ્રશ્નની અંદર બરોબર. મોટી જગ્યાએ મોટા ભાગની જગ્યાએ તમને જેઈમાં નીટમાં પહેલા સૂત્ર આપી દીધા હોય છે કે તમારે જે અચળાંકો છે એની કિંમત પહેલા તમને મૂકી દીધેલી હોય છે, પણ કદાચ ના આપી હોય તો તમને યાદ હોવું જોઈએ, કારણ કે આ મેક્સિમમ આપણે દાખલાઓની અંદર યુઝ કરવાનો છે. ક્લિયર? ચલો 2 મિનિટ છે, ફટાફટ ઉતારી લો, પછી આપણે આગળ જઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયો છે તમારે બધાને, તો આને ભૂસી નાખી હતી. હવે આપણે કે ના જે એકમ છે એના ઉપર વાત કરીને તેનો એમએલટી ફોર્મ્યુલા બનાવી અને કે નો જે વેલ્યુ આપણે લીધી તે ક્યાંથી આવી એના ઉપર આપણે થોડું ડિસ્કસ કરીએ. તો કે નું જે મૂલ્ય આવ્યું હતું વિદ્યાર્થી મિત્રો તમારી પાસે આવ્યું હતું 9 × 10^9 ન્યૂટન ઇન્ટુ મીટર નો સ્ક્વેર પ્રતિ કુલમ નો વર્ગ. આનો એમએલટી ફોર્મ્યુલા બનાવવો છે મારે. તો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે બનશે, જો તમારી પાસે જે સૂત્ર હતું એફ બરાબર કે Q1 Q2 / r² આ પ્રશ્ન જે અને નીટ બંનેમાં પૂછાયેલો છે કે તમે કે નો એમએલટી ફોર્મ્યુલા બતાવો, મતલબ કે 4 ઓપ્શન આપેલા હતા, તે જ પ્રમાણે કે ની અંદર એક એપ્સાઇલોન નોટ મૂલ્ય આવે છે બરોબર, એના પછી આપણે ડિસ્કસ કરીએ, એનો પણ એમએલટી ફોર્મ્યુલા પૂછાયો. બંને એક સરખા જ છે, તો એને કઈ રીતે ગણવા આપણે જોઈએ ધ્યાનથી. એફ બરાબર કે Q1 Q2 / r² તો જો કે ને કરતા બનાવીએ તો કે બરાબર લખાશે Fr² / Q1 Q2 બરોબર. ચલો હવે આનો એમએલટી મતલબ કે સૌથી પહેલા એફ નો એમએલટી લખીશું, ફોર્સ નો બળ એટલે. ચલો તો એફ બરાબર તમને ખબર છે એમએ, તો એના ઉપરથી એફ નો જે એમએલટી છે બરોબર, સૌથી પહેલા આપણે બધાના એમએલટી અલગ લખી દઈએ ને પછી બધી વેલ્યુ પુટ કરીએ તો તમને કે નો એમએલટી મળી જશે અહીંયાથી. તો એફ બરાબર વિદ્યાર્થી મિત્રો લખાશે, તમને બધાને ખ્યાલ છે m1 L1 T-2 બરોબર, એફ બરાબર એમએ પરથી બનાવેલો છે. પછી r² મતલબ કે અંતર છે, તો ત્યાં આગળ શું લખીશું L2 અને Q1 Q2 મતલબ કે Q1 × Q2 તો ત્યાં આગળ લખીશું c² બરોબર, c × c. હવે તમને ખબર છે એમએલટી તો મતલબ કે ક્યુ વિદ્યુતભાર માટે તો કઈ છે નહીં, તો ત્યાં આગળ તમારે શું મૂકવું પડશે, ત્યાં આગળ સી, એક નવું તમારે મૂકવું પડશે એમએલટી સી. આ રીતે તમારો એમએલટી ફોર્મ્યુલા બનશે ત્યાં આગળ. તો ચલો બધી જ વેલ્યુ આપણે અહીંયા આગળ મૂકી દઈએ, તો કે બરાબર લખાશે એફ મતલબ કે m1 L1 T-2 તે જ પ્રમાણે r² મતલબ કે L² / c² ચલો આને સાદુરૂપ આપી દઈએ,
तो जो ले कई रीते बन से जो लो ध्यान थी तो M1 L3 T-2 અને C-2 આવે તો જો વિદ્યાર્થી મિત્રો તમારે K નો MLT ફોર્મ્યુલા બની ગયો એકદમ આસાન છે એ કરવાની જરૂર નથી આની અંદર આ 11મા ધોરણની અંદર તમે યુનિટ ડાયમેન્શન વાળા ચેપ્ટરની અંદર આ વસ્તુ તમે જોઈ ગયા છો તો K નો MLT ફોર્મ્યુલા બની ગયો હવે મેં તમને કીધું એક બીજી વસ્તુ યાદ કરાઈ હતી એપ્સાયલોન નોટ મતલબ કે પરમિટિવિટી તમારી શૂન્ય અવકાશની બરોબર તો ફ્રી સ્પેસની પરમિટિવિટી વિશે વાત કરીએ તો K નું જે મૂલ્ય છે તે ક્યાંથી આવ્યું તો K બરાબર વિદ્યાર્થી મિત્રો આવે 1/4π એપ્સાયલોન નોટ ત્યાં આગળ જે એપ્સાયલોન નોટ છે તે છે તમારી શૂન્ય અવકાશની પરમિટિવિટી બરાબર આ એક પ્રકારનો અચળાંક છે જેનું મૂલ્ય એપ્સાયલોન નોટ બરાબર 8.85 × 10^-12 ઘાત અને એનો જે એકમ છે તે એકમ કયો થશે તો જોઈએ વિદ્યાર્થી મિત્રો જે એનો એકમ છે એના કરતા ઊંધો કરી દેવાનો છે કેમ એવું કરીએ છીએ કે બરાબર 1/4π એપ્સાયલોન નોટ છે તો મતલબ કે 1 અને 4 પાઈ નો તો કોઈ એકમ હોય નહીં તો કે અને એપ્સાયલોન નોટ કેવા છે વ્યસ્ત દેખાય છે તો મતલબ કે કે નો જે એકમ છે એનો જો ઊંધો કરી દેવામાં આવે તો તમને શું મળી જશે ત્યાં આગળ એપ્સાયલોન નોટ નો આન્સર મળી જશે તો એપ્સાયલોન નોટ માટે અહીં આગળ FR²/Q1Q2 છે તો ઊંધો કરી દો Q1Q2/FR² તો તમને મળી જશે એપ્સાયલોન નોટ માટે તો ત્યાં આગળ લખાશે કુલમ નો વર્ગ પ્રતિ ન્યૂટન ઇન્ટુ મીટર નો વર્ગ અને જો એનો એમએલટી ફોર્મ્યુલા લખવા જો તો એપ્સાયલોન નોટ બરાબર આમાંથી હું શું કરી દઉં છું એમ ની 1 પાવર છે એટલે શું કરી દઉં -1 એલ ની 3 છે ત્યાં આગળ -3 ટી ની ત્યાં આગળ શું કરી દઈશું +2 અને સી ની પણ +2 જોઈ લો તો બંને ની અંદર જે પ્લસ હતા ત્યાં આગળ શું કરી દીધું છે ખાલી માઇનસ આટલો ફેરફાર કરવાથી તમને એપ્સાયલોન નોટ નો પણ એમએલટી ફોર્મ્યુલા મળી જશે બરોબર છે ચલો ફટાફટ આ લખી દો પછી આપણે હવે જે લાગતા બળો છે તેના કારણે જે ત્રિકોણ છે ચોરસ છે આ બધા દાખલા પૂછાય છે તો જે કુલ પરિણામી બળ શોધવાનું તેના વિશે આપણે ચર્ચા કરીએ તેની પહેલા આપણે 11માનું જે સદિશ વાળું ચેપ્ટર છે તેને થોડું રિવાઇઝ કરી દઈએ અને એની શોર્ટ ટ્રિક જોઈ લઈએ તો આપણા દાખલાની અંદર કામ લાગશે આને ફટાફટ લખી લો તો વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું છે આપણે બધાને ચલો તો હવે આપણે સૌથી પહેલા 11માનું જે વેક્ટર ફોર્મ જે હતા એને આપણે થોડા રિવાઇઝ કરી લઈએ અને પછી દાખલા ભરાઈએ આનો બહુ બધી જગ્યા પર ઉપયોગ થવાનો છે બરોબર તો તમે અત્યારે થોડું ધ્યાનથી આને સમજી લેજો કે તમારી પાસે જે સમતુલ્ય સદિશ આવ્યો હતો બે સદિશ નો જે આપણે સમતુલ્ય સદિશ શોધીએ તો એનો જવાબ જે આવતો હતો તે હતો વિદ્યાર્થી મિત્રો આર બરાબર વર્ગમૂળમાં a² + b² + 2ab cos θ બરોબર અને જે થીટા જે ખૂણો છે તે કોની વચ્ચેનો ખૂણો હતો a અને b વચ્ચેનો ખૂણો તો a² + b² + 2ab cos θ આપણને ખ્યાલ છે હવે આપણે અલગ અલગ કેસને સ્ટડી કરીએ જો હું તમને એમ કહું કે એ બરાબર બી હોય તો બરોબર એ બરાબર બી હોય અને હવે આપણે અલગ અલગ ખૂણા વિચારીએ ચલો તો ધ્યાનથી જોઈએ કે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ખૂણા જે તમને કહી દઉં 60°, 90° અને 120° બરોબર આ મેક્સિમમ તમારે કામ લાગવાના છે તો સૌથી પહેલા આપણે સ્ટાર્ટ કરીએ 0°થી તો એ અને બી વચ્ચેનો ખૂણો બરોબર અહીંયા લખી દઈએ નંબર 1 સૌથી પહેલા આપણે લખીએ 0° જો 0° હોય તો શું તો વિદ્યાર્થી મિત્રો આર બરાબર વર્ગમૂળમાં a² + b² જોતા જાઓ લખતા રહીએ આર બરાબર વર્ગમૂળની અંદર a² જો પણ b² ના બદલે પણ ફરી વખત હું શું લખી શકું a² કારણ કે a બરાબર શું માન્યું છે b તો a² + 2ab મતલબ કે 2a × a એટલે કે 2a² અને પાછળ લખાશે cos 0° આપણે પહેલા ખૂણો કયો લીધો છે 0° તો લખાશે પાછળ cos 0° તો ચલો સદરૂપ આપી દઈએ અહીંયા આગળ a² + a² મતલબ કે 2a² + 2a² અને cos 0 આપણે ખબર છે કેટલા થશે 1 તો ટોટલ થઈ ગયા વર્ગમૂળની અંદર 4a² જો સ્ક્વેર રૂટમાંથી બહાર આવે તો તમારો ફાઇનલ આન્સર આવશે r = 2a જો ધ્યાન બરાબર
આનો મતલબ જો સમજવો હોય, આપણે જો આકૃતિની મદદથી સમજવા જઈએ તો કઈ રીતે થાય કે બે સદિશ જે સમાન મૂલ્યના છે અને ઝીરો ડિગ્રીનો મતલબ એવો થાય કે બંને સમાન દિશામાં આવેલા છે, તો સમાન મૂલ્યના અને સમાન દિશામાં આવેલા સદિશને તમે ડાયરેક્ટ જોડી શકો એ પ્લસ એ, મતલબ કે તમે સીધું ટુ એ કરી દો તમારો આન્સર આવી જશે. જો અહીંયા ફિગર બનાવવા જઈએ તો સદિશ એ અને બીજો સદિશ ફરી વખત તમારી પાસે સદિશ એ, બંને સમાન દિશામાં છે. આ બંને વચ્ચેનો ખૂણો કેટલો છે વિદ્યાર્થી મિત્રો? ઝીરો ડિગ્રી. તો આનો જે રિઝલ્ટન્ટ વેક્ટર આવશે આર બરાબર તમે શું લખી શકો? ડાયરેક્ટ ટુ એ લખી શકો. ચલો તો સેકન્ડ કેસ લઈએ. સેકન્ડ કેસ ની અંદર આપણે થીટા બરાબર 60 ડિગ્રી જોઈએ છે, બરાબર? આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. મેં તમને કીધું એમ ત્રણ ખૂણા યાદ રાખવાના છે, 60, 90 અને 120. તો થીટા બરાબર 60 ડિગ્રી માટે લખીએ તો આર બરાબર લખાશે વર્ગમૂળમાં એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર ના બદલે ફરી વખત જો ધ્યાનથી શું લખી શકાય, એ સ્ક્વેર પ્લસ 2ab, મતલબ કે ત્યાં આગળ લખાશે 2a² અને પાછળ લખાશે કોસ 60, બરોબર છે? અને કોસ 60 ની વેલ્યુ તમને બધાને ખબર છે કેટલી થાય, 1 આર. તો અહીંયા આગળ લખાશે વર્ગમૂળમાં a² + a² પ્લસ 2a² અને પાછળ આવશે 1 આર. તો 2 થી 2 કેન્સલ, 3 વખત a² થઈ ગયા, તો ટોટલ કરશો એટલે આવશે તમારી પાસે 3a² અને બહાર આવશે √3a. તો આની વેલ્યુ કેટલી આવી ગઈ વિદ્યાર્થી મિત્રો? √3a જેટલી. ચલો તો હવે આને જો સાદું મતલબ કે ફિગર ની અંદર કન્વર્ટ કરવા જઈએ તો કઈ રીતે બનશે? તો જો તમારી પાસે એક સદિશ આ રીતે છે, સદિશ એ અને બીજો સદિશ બી, મતલબ કે એનું મૂલ્ય કેટલું છે એ બરાબર, મતલબ કે એ સદિશ બંને સરખા લખી શકાય. આ બંને વચ્ચેનો ખૂણો 60 ડિગ્રી હોય તો આ બંને વચ્ચેનો જે રિઝલ્ટન્ટ છે આર સમતુલ્ય સદિશ તેનું મૂલ્ય √3a બરાબર આવે, બરોબર? અત્યારે તમને એવું લાગશે કે 11 નું આપણે ફરી વખત રિવિઝન કરીએ છીએ, પણ જયારે દાખલા આવશે ત્યારે શોર્ટ ટ્રિક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર? તમે ડાયરેક્ટ આન્સર લખી શકો, કોઈ જ કેલ્ક્યુલેશન કરવાની જરૂર નથી. તો ચલો ત્રીજું જોઈએ. હવે જે આપણે થીટા લઈ જઈએ છીએ કેવો છે? 90 ડિગ્રી. તો લખાશે આર બરાબર વર્ગમૂળ ની અંદર a² જો ધ્યાનથી પ્લસ a² બી સ્ક્વેર ના બદલે ફરી વખત a² પ્લસ 2ab કોસ થીટા, મતલબ કે પ્લસ 2ab, મતલબ કે 2a² અને પાછળ લખાશે કોસ 90. હવે કોસ 90 નું જે મૂલ્ય છે તે કેટલું થાય છે? 0. તો કોસ 90 નું 0, મતલબ કે આખે આખું ટર્મ શું થઈ જશે? 0 થઈ જશે. તો તમારે a² પ્લસ a² જ કરવાનું રહેશે. તો વર્ગમૂળમાં લખાશે 2a² તો ફાઇનલ આન્સર આવશે √2a. તો રિઝલ્ટન્ટ વેક્ટર આર તમને કેટલો મળે છે? √2a જેટલો. ચલો તો આને ફિગર બનાવીને કન્વર્ટ કરી દઈએ. તો તમારી પાસે એક સદિશ છે a, આ સદિશ છે b, જેનું મૂલ્ય એ બરાબર છે એટલે એ લખી શકાય. જો બંને વચ્ચેનો ખૂણો કેટલો છે? 90 ડિગ્રી. તો આ બંનેનો જે સમતુલ્ય સદિશ આવશે આ બંનેની વચ્ચે આર બરાબર લખાશે √2a. ક્લિયર છે? બરોબર. તો ચલો 3 3 લખી નાખો. હવે આપણી પાસે બે કેસ બાકી રહ્યા. કયા કયા? 120 ડિગ્રી અને પછી 180 ડિગ્રી. એમાં 120 સૌથી ઇમ્પોર્ટન્ટ છે, 180 ડિગ્રી તો એકદમ આસાન કામ છે, બરોબર? ચલો ફટાફટ લખી નાખો, પછી આપણે બે જોઈ લઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, તમારે બધા લખાઈ ગયું હશે. હવે આપણે જેમ કીધું 120 ડિગ્રી જોવાનો છે અને બીજો 180 ડિગ્રી જોવાનો છે. ચલો કે પહેલા થીટા બરાબર 120 ડિગ્રી માટે, તો ફરી વખત વિદ્યાર્થી મિત્રો લખાશે આર બરાબર વર્ગમૂળ ની અંદર a² + a² મતલબ કે બી સ્ક્વેર ના બદલે શું લખ્યું ત્યાં આગળ a² પ્લસ 2ab, મતલબ કે 2a² અને પાછળ લખાશે કોસ 120. તો કોસ 120 ની વેલ્યુ કેટલી છે? -1 આ, બરોબર? આની જે વેલ્યુ આવે છે તે આવે છે અહીંયા આગળ -1 આ. તો ચલો વેલ્યુ પુટ કરી દઈએ. તો આર બરાબર √a² + a² પ્લસ 2a² અને પાછળ લખાશે -1 આ. તો 2 થી 2 કેન્સલ, અહીંયા -a² + a² મતલબ કે એ પણ કેન્સલ. તો ખાલી વધ્યું શું? તો વર્ગમૂળમાં a² મતલબ કે ફાઇનલ આન્સર આર બરાબર શું આવી ગયો તમારી પાસે? એ. હવે જો આને ગ્રાફિકલી આપણે રિપ્રેઝન્ટ કરવા જઈએ
तो कई रीते बनशे के तमारी पासे एक सदिश छे ए, ते ज प्रकारे बीजो एक सदिश छे बी, जे एना बराबर नो मूल्य छे, मतलब के बन्ने सरखा छे। जो अहीं आगळ ध्यान थी केटलो खूणो बने छे बन्ने वच्चे, 120 डिग्री कही सकाय। आ जो अहीं 90 डिग्री ने बीजा 30 एड करी दीधी, तो आनो जे आंसर आवशे ते आ बन्ने नी वच्चे क्यांक तमने मळशे। तो त्यां आगळ लखाशे आर बराबर, जेनो मूल्य आवे छे तमारी पासे ए, बराबर। આ ફિગર એટલે બનાવડાવું છું કે તમારે જે દાખલા ગણવાના છે એની અંદર તો આમાં કન્વર્ટ કરવાનો છે। તમને ઓરલી આન્સર કાઢતા તો આવડી જશે, પરંતુ કન્વર્ટ તો કરવું પડશે ને ફિગરની અંદર। તો ફિગર પણ તમે સાથે સાથે તૈયાર કરતા જાઓ। ચલો એટલે લાસ્ટ કેસ બચ્યો છે તમારો, થીટા બરાબર 180 ડિગ્રી, બરોબર। તો આની અંદર કયું બહુ વિચારવાનું ખાસ નથી, બે સમાન અને પરસ્પર વિરુદ્ધ દિશામાં સદિશ હોય તો આપણે કેન્સલ આઉટ કરીએ જાવ, તમે 11માં શીખી જશો। તો 180 ડિગ્રીનો ખૂણોનો મતલબ કે શું થાય, બંને परस्पर विरुद्ध दिशा में छे। तो आर बराबर लखा से वर्गमूल नी अंदर ए स्क्वायर प्लस ए स्क्वायर प्लस टू ए स्क्वायर कोस 180, बराबर। अने कोस पाई 180 एटले कोस पाई नी वेल्यू केटली छे, माइनस 1। तो ए स्क्वायर प्लस ए स्क्वायर टू ए स्क्वायर, अने अहीं आगळ माइनस आगळ एड थई जशे तो माइनस टू ए स्क्वायर, तो केटला थई गया 0। तो आर बराबर लखा से स्टूडेंट 0। आने जो ग्राफ में बतावा जोईए तो कई रीते, सदिश ए તે જ પ્રમાણે તમારો અહીંયા છે સદિશ બી, આ બંને વચ્ચેનો ખૂણો થીટા બરાબર કેટલો છે 180 ડિગ્રી, બી બરાબર તમારો મૂલ્ય કેટલું છે અહીંયા આગળ, એ બંનેના મૂલ્ય સમાન છે। તો આર બરાબર સીધો લખી દેવાશે 0। કઈ રીતે, તો બંનેના તમે મૂલ્ય જુઓ સમાન છે અને તેની દિશા બંનેની પરસ્પર વિરુદ્ધમાં છે, તો તમે શું કરી શકો કે અને આર બરાબર 0 લખી શકો, સામસામે કેન્સલ આઉટ થઈ જશે, બરોબર। તો અત્યાર સુધી આપણે 5 ટોટલ પાર્ટ જોયા છે ને, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ફરી વખત યાદ કરાવી દઉં છું, 60 ડિગ્રી, 60 ડિગ્રીમાં તમારો જે આન્સર આવ્યો હતો તે કયો હતો, રૂટ 3A, પછી 90 ડિગ્રી, તો 90 ડિગ્રીમાં આવ્યો હતો રૂટ 2A, અને 120માં તમારો આન્સર આવે છે એ, મતલબ કે તેનો તે જ સદિશ, ક્લિયર છે। બાકી બંને તો 0 અને 180 ડિગ્રી તો નોર્મલ કેસ હતા। તો ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે, હવે એનો આપણે દાખલામાં ઉપયોગ કઈ રીતે કરો તે જોઈએ। આ પહેલા લખી નાખો, ચલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે જે અત્યાર સુધી ટ્રીક જોઈ એ બધાનો આપણે ઉપયોગ કરીને એક દાખલા જોઈએ આગળ। તો સૌથી પહેલા ત્રિકોણવાળા દાખલાનો અભ્યાસ કરીશું। તો તમારી પાસે એક સમબાજુ ત્રિકોણ છે, આ પ્રકારે નામ આપી દે ત્રિકોણનું એ બી સી, અને ત્રિકોણના ત્રણેય શિરોબિંદુ પર આપણે હજુ અત્યારે પહેલા કેસની અંદર ત્રણેય પ્લસ લઈએ, પછી એક ટ્રાય કરીશું માઇનસ વાળો। તો ત્રણેય શિરોબિંદુ પર પ્લસ ક્યુ વિદ્યુતભાર રહેલો છે, જો ધ્યાનથી। હવે તમને પ્રશ્ન એવો પૂછે કે માની લો કે આની સાઈડ કોઈ એ માની લો કે એક્સ માની લો, કોઈ પણ રેન્ડમલી માની લઈએ, તો તમને પ્રશ્ન એવો પૂછે કે બી પર જે વિદ્યુતભાર રહેલો છે તેના ઉપર કુલ બળ શોધો, તે જ પ્રમાણે એ પર શોધો ને તે જ પ્રમાણે સી પર શોધો। તો આપણે બધા દાખલા એકની અંદર જ કરી દઈએ। તો સૌથી પહેલા સ્ટાર્ટ કરીએ કે બી ઉપર એ અને સી ના કારણે લાગતું બળ કેટલું। તો સૌથી પહેલા તમને દેખાય છે ક્યુ વિદ્યુતભાર પર એ અને સી વાળો જે વિદ્યુતભાર છે તે બંને તેના પર બળ લગાવે છે। હવે જે બળ લાગે છે તે કયા પ્રકારનું, આકર્ષિત કે અપાકર્ષિત, તે જોવું પડશે। તો બી પર જો પ્લસ ક્યુ, એ પર જો પ્લસ ક્યુ, તો મતલબ કે બંને ધન વિદ્યુતભારો, તો મતલબ કે સમાન વિદ્યુતભારો હોય તો બંને કેવું બળ લગાવશે, એકબીજા ઉપર અપાકર્ષી બળ। અને તમને ખબર છે જોડતી રેખા પર જ હોય હંમેશા, તો આ જે બળ છે બી નીચે લખી દઈએ, આ જે બળ છે તે લાઇનમાં આ પ્રકારે લાગશે, બરોબર છે, જેને નામ આપી દઈએ ફોર્સ ઓન બી ડ્યુ ટુ એ, મતલબ કે બી ઉપર એના કારણે લાગતું બળ, આ રીતે બોલાશે ફોર્સ ઓન બી ડ્યુ ટુ એ, બી પર એના કારણે લાગતું બળ। તે જ પ્રમાણે બી પર બીજો એક પણ વિદ્યુતભાર જે છે તે પણ બળ લગાવે છે, કયો, સી પર રહેલો વિદ્યુતભાર, સી પર કયો વિદ્યુતભાર છે, પ્લસ ક્યુ, અહીંયા બી પર પણ પ્લસ ક્યુ છે, તો ફરી વખત બંને વચ્ચે કેવું બળ, અપાકર્ષણ બળ। જોડતી રેખા પર ફરી વખત આગળ વધીએ તો અહીંયા આગળ ફોર્સ ઓન બી ડ્યુ ટુ સી, બરોબર છે, તો બંને બળો મને દેખાઈ ગયા છે। હવે બંને બળોનો આપણે અભ્યાસ કરીએ તો તેનું મૂલ્ય કાઢવાનો પ્રયત્ન કરીએ। તો સૌથી પહેલા ફોર્સ ઓન બી ડ્યુ ટુ એ ચેક કરીએ, બળનું સૂત્ર તમને વધારે ખ્યાલ છે, એફ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ બાય આર સ્ક્વેર, ના પ્રમાણે આપણે ગણતરી
करवानी छे, तो एफ बी ए बराबर लखाशे के क्यू वन, मतलब के बी पर क्यों विद्युत भार छे क्यू, ए पर क्यों विद्युत भार छे क्यू, तो के क्यू स्क्वेर बाय ए स्क्वेर, अंतर केटलू छे बन्ने वच्चे नू, ए समबाजु त्रिकोण छे तो त्रणे बाजुओ केवी थशे सरखी थशे, तो के क्यू स्क्वेर बाय ए स्क्वेर, ए प्रमाणे फोर्स ऑन बी ड्यू टू सी, मतलब के बी पर सी ना कारणे लागतो बळ, तो जो लखाशे एना बराबर के क्यू वन मतलब के बी पर रहेलो विद्युत भार कयो छे क्यू, सी पर रहेलो विद्युत भार क्यू, मतलब के के क्यू स्क्वेर बाय ए स्क्वेर फरी वखत। હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને એફ બી એ અને એફ બી સી બંનેના સૂત્રો જે બન્યા છે તે બંને કેવા લાગે છે, સરખા લાગે છે, તો આ બંને મૂલ્ય કેવા આવી ગયા સરખા, પણ દિશા અલગ છે બંનેની, એક આ દિશામાં જાય છે અને એક આ દિશામાં જાય છે, તો સમાન મૂલ્યના સદિશો અને તેમની વચ્ચે કઈક ખૂણો બને એવું આપણે આગળ હમણાં જ ભણી ગયા છીએ, તો આ બંને સમાન છે તો એને કઈક ને કઈક નવું નામ આપી દઈએ, તો જો આ રીતે લખાશે એફ બી એ બરાબર એફ બી સી, એનું એક નવું નામ આપી દઉં છું એફ, તમને ખ્યાલ છે કે આવા તમે અગિયારમાં પણ કરી ચૂક્યા છો, આર વન બરાબર આર ટુ તો બરાબર આર આપણે લખી શકીએ, તો હવે એફ બી એને અહીંયાથી હટાવી દઉં અને ત્યાં આગળ નવું નામ આપી દઉં છું એફ, અહીંયા એફ બી સી ને હટાવી દઉં અને ત્યાં આગળ નવું નામ આપી દઉં છું એફ સદિશ। હવે જો આ બંને સદિશ અને તેમનો સમતુલ્ય સદિશ આપણે શોધવાનો થયો, તો એની વચ્ચેનો ખૂણો જોઈ લઈએ, આ કેટલો છે 60 ડિગ્રી, તો ક્રોસ એંગલ કેટલા થઈ જશે 60 ડિગ્રી, તમને ખ્યાલ છે, તો જો બંને સદિશ સમાન મૂલ્યના અને તેની વચ્ચેનો ખૂણો કેવો છે 60 ડિગ્રીનો, તો તમને વિદ્યાર્થી મિત્રો ખબર છે કે આની અંદર હવે કરવાનું છે શું, તો તમે આગળ ભણી ગયા કે એ બરાબર બી અને ખૂણો 60 ડિગ્રી હોય તો તમારો જવાબ રૂટ થ્રી એ આવે, તો બરોબર, તો એ ના બદલે અહીંયા કોણ છે એફ, તો તમારો જવાબ જે આવશે આ બંનેની વચ્ચે આ પ્રકારે રૂટ થ્રી એના બદલે શું લખાશે એફ, તો તમારો જવાબ આવશે રૂટ થ્રી એફ, અને જો આખું લખવું હોય તો આ રીતે લખાશે રૂટ થ્રી એફ નું મૂલ્ય કે ક્યુ સ્ક્વેર બાય એ સ્ક્વેર, આ તમારા ઓપ્શન ની અંદર હશે પ્રશ્નમાં, ક્લિયર છે આટલું। તે પ્રમાણે આપણે સી પર ગણતરી કરીએ, તો સી પર કયા બળ લગાવશે બે, એક તો બી પર રહેલો ક્યુ વિદ્યુત ભાર અને એ પર રહેલો ક્યુ વિદ્યુત ભાર, તો બી વાળો જે છે જોડતી રેખા પર આ રીતે, તો અહીંયા આગળ ફોર્સ એફ આપી દઉં હવે, કારણ કે બધા મૂલ્ય સરખા છે, તો હવે આપણે એફ થી નામ ચડાવી દઈશું અહીંયા આગળ, તો એફ ફરી વખત એ જે સી ઉપર બળ લગાવશે જોડતી રેખામાં આ રીતે, તો આને ત્રણ નામ આપી દઈશું એફ, ચલો આ ખૂણો ફરી વખત 60, તો આ પણ કેટલો થઈ જશે 60, અને સમતુલ્ય સદિશ આ બંનેની વચ્ચે સમતુલ્ય સદિશ તમારો થઈ જશે રૂટ થ્રી એફ, તો ફરી વખત તમારો આન્સર આવી ગયો રૂટ થ્રી એફ, ક્લિયર છે। એ પર જો વાત કરવા જઈએ તો આ ક્યુ ઉપર કેવું લગાવશે અપાકર્ષી બળ, તો આ રીતે જો અપાકર્ષણ બળ, એ જ રીતે એ પર સી વાળો પણ અપાકર્ષણ લગાવશે, તો એ આ બાજુ આને પણ નામ આપી દઈએ એફ, આને પણ નામ આપી દઈએ એફ, ખૂણો ફરી વખત જો અહીંયા 60 ડિગ્રી, તો ક્રોસ એંગલ ફરી વખત કેટલો થઈ જશે 60 ડિગ્રી, તો બંનેની વચ્ચેનો સમતુલ્ય સદિશ શું આન્સર આવશે તમારો રૂટ થ્રી એફ જેટલો, ક્લિયર છે। તો જો ત્રણે ત્રણ પ્રશ્ન આપણા સોલ્વ થઈ ગયા, લખી નાખો પછી આપણે કોઈ પણ એક વિદ્યુત ભારને બદલીએ પ્લસના બદલે ત્યાં આગળ માઇનસ લઈને ચેક કરીએ કે હવે શું જવાબ આવે છે। ચલો વિદ્યાર્થી મિત્રો લખી ગયું છે, જો બાકી હોય તો તમે સ્ક્રીનશોટ લઈ લો અને આગળ વધીએ આપણે। હવે આપણે જ્યાં ત્રણે જગ્યા પર પ્લસ ક્યુ લીધા હતા એના બદલે કોઈ એક જગ્યા પર હવે આપણે માઇનસ લઈને ટ્રાય કરીએ, ફરી વખત તમારો સમબાજુ ત્રિકોણ એ બી સી, બી પર ફરી વખત અહીંયા લખીએ છીએ બી, બી પર ફરી વખત ક્યુ જેટલો વિદ્યુત ભાર, સી પર ક્યુ જેટલો વિદ્યુત ભાર અને એ પર પણ ક્યુ વિદ્યુત ભાર, એના બદલે અહીંયા લખી દઈએ માઇનસ ક્યુ, બરાબર, આગળના દાખલામાં આપણે ત્રણે ત્રણ કેવા લીધા હતા પ્લસ, એ પર હવે ખાલી બદલ્યું છે માઇનસ ક્યુ, તો પ્રશ્ન ફરી વખત એનો એ બરાબર, હવે આખી ગણતરી ના કરતા આપણે ડાયરેક્ટ શોર્ટ ટ્રીક થી આન્સર લાવવાનો ટ્રાય કરીએ। હવે તમને ખબર છે બધા મૂલ્યો કેવા થવાના છે સમાન, કે ક્યુ સ્ક્વેર બાય જો સાઈડ આપણે એ લઈ લઈએ તો તમને ખબર છે કે ક્યુ સ્ક્વેર બાય એ સ્ક્વેર આન્સર બધાનો આવશે, પણ દિશા અલગ છે બરોબર, અહીંયા માઇનસ આવશે આ બંનેના ગુણાકાર કરશો ત્યારે, પણ મૂલ્ય તો સમાન છે બરાબર, મૂલ્ય વાઇઝ જોઈએ તો તમને ખબર છે, આ રીતે જો લખવા જાઓ તમે એફ બી સી, તો એફ બી સી નું મૂલ્ય શું આવશે માઇનસ કે ક્યુ સ્ક્વેર બાય એ સ્ક્વેર, બરાબર, બી પર સી ના કારણે, સોરી એફ બી એ
फोर्स ऑन बी ड्यू टू ए, मतलब के एना बी पर एना कारण लागतु बल, ए तमने खबर छे बी अहीं शुं छे प्लस क्यू अने ए शुं छे अहीं आगळ माइनस क्यू, तो मतलब के माइनस के क्यू स्क्वेर बाय ए स्क्वेर। पण जो तमे खाली मूल्य कंसिडर करो एफ बी ए, तो विद्यार्थी मित्रों तमने खबर छे लखाशे के क्यू स्क्वेर बाय ए स्क्वेर, बराबर। माइनस की निशानी अवगणी शकाय जो मूल्य लखवा जाओ तो, मतलब के बधा ज मूल्य समान छे, तो आपणे त्यां सुधी मानी लईशुं एफ मानी लईए अने ट्राय करीए। चलो तो बी पर एना कारण लागतुं बळ, आ जो प्लस क्यू आ माइनस क्यू, मतलब के हवे ऊंधो थई गयो, हवे अहीं आगळ कयो बळ लागशे बंने वच्चे, आकर्षण बळ लागशे, એટલે મતલબ કે એ જે બળ છે તે આ દિશામાં લાગશે। ક્લિયર છે આટલું? આને નામ આપી દઈએ એફ ફરી વખત। બી પર સી ના કારણે લાગતું બળ, હવે બી અને સી બંને કેવા છે, પોઝિટિવ છે, તો અપાકર્ષણ બળ તો આ દિશામાં, આને પણ એફ નામ આપી દઈએ। હવે જો વિદ્યાર્થી મિત્રો તમારે ખૂણો શોધવો પડશે, તો આ જો આ કેટલો છે 60 ડિગ્રી, તો ટોટલ કેટલો 180, તો આ કેટલો બચ્યો 120 ડિગ્રી, બરોબર। તો જો બે સદિશ તમારી પાસે છે, એક સદિશ અહીંયા છે એક સદિશ અહીંયા છે, બંને વચ્ચેનો ખૂણો કેટલો છે 120 ડિગ્રી, તો 120 ડિગ્રી હોય ત્યારે બંને સદિશ સમાન હોય ત્યારે આપણો જવાબ આવ્યો તો એ, આર બરાબર એ લખતા હતા, અહીંયા આગળ આર બરાબર તમારે લખવાનું છે એમ। ક્લિયર થઈ ગયું? તો જો ડાયરેક્ટ શોર્ટ ટ્રેક ની અંદર આન્સર આવી ગયો 120 હોય તો આર બરાબર એફ, ત્યાં આગળ એ લખતા હતા, અહીંયા આગળ એફ, અને જવાબ ક્યાં દોરવાનો બંનેની વચ્ચે, બરોબર, આ પણ આપણે શીખ્યા હતા। તે જ પ્રમાણે જો અહીંયા આગળ સી ઉપર ગણતરી કરવી હોય તો બી ના કારણે જે બળ લાગશે તે આ દિશામાં, માઇનસ ક્યુ છે તેને આકર્ષણ આપશે આ બાજુ, તો બંને વચ્ચે ફરી વખત 120 ડિગ્રી, આ એફ અને આ પણ એફ, તો આનું સમતુલ્ય આ બંનેની વચ્ચે ફરી વખત આર બરાબર એફ, બરોબર, અને એફ નું મૂલ્ય કે ક્યુ સ્ક્વેર બાય એ સ્ક્વેર તમારો ઓપ્શન ની અંદર હશે। માઇનસ ક્યુ પર જો ગણતરી કરવા જઈએ તો આ પ્લસ બી, બી પર જે પ્લસ ક્યુ વિદ્યુતભાર રહેલો છે તે અને આ બાજુ ખેંચશે જો ધ્યાનથી, અને સી પર જે પ્લસ ક્યુ છે એ તેને આ બાજુ એટ્રેક કરશે, મતલબ કે આ એફ અને આ એફ ખૂણો કેટલો વિદ્યાર્થી મિત્રો 60 ડિગ્રી, તો 60 ડિગ્રી નો આન્સર તમને બધાને ખબર છે કેટલો આવતો, રૂટ થ્રી એફ, તો બંનેની વચ્ચે જે જવાબ આવશે તે તમારો જવાબ આવશે રૂટ થ્રી એફ। ક્લિયર છે? એક જવાબ આવ્યો આર બરાબર એફ, બીજો જવાબ આવ્યો આર બરાબર એફ, અને ત્રીજો જવાબ આવ્યો તમારો રૂટ થ્રી એફ। જો આમાં ક્યાંય આપણે ગણતરી કરી નથી, ડાયરેક્ટ મેં ઓરડી આન્સર બધા જ લીધા છે, ક્યાંય કોઈ કેલ્ક્યુલેશન કરવાની જરૂર પડી નથી, બરોબર। તો આપણે જે ભણ્યા તેનો બહુ બધો અહીંયા આગળ ઉપયોગ થાય છે। હવે નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે સ્ક્વેર વાળા દાખલા જોઈશું, બરોબર, અને એના પછી આપણે સંતુલન અવસ્થા ઉપર વિશેષ ચર્ચા કરીશું।